सभाधीश की जय। नवागमनी पवित्र धरा पर सप्त दिवसीय श्रीमद भागवत सप्ताह ज्ञान यज्ञ माटे आचार्य सने विराजित पूज्य जय जय श्री हरिरायजी महोदय श्री एवं भागवत जी भगवानना चरणोमां कोटानु कोटी पंचांग प्रणाम। आ कथा सात दिवस आप सौने पवित्र करवा माटे छे। भगवान करता पण भागवत नु महात्मा कलयुग मां वधारे छे, कारण के भगवान नु लेख्या स्वरूप जो कोई होय तो ए भागवत जी छे। खरेखर वैष्णवजनों आपणे सौ भाग्यशाळी छीए के परम भगवदीय गोलोकवासी गोपालदास भाईना परिवार भाई श्री दिनेशभाई घनश्यामभाई ने बालकृष्णभाई એમના હૃદયના મંગલમય જે ભાવો હતા એ ભાવોને વલ્લભકુલ પરિવારે વાચા આપી અને આપણને સૌને આજે જે સપ્ત દિવસીય આનંદ લેવડાવે છે, તો એક વખત પૂજ્ય જય જય શ્રી અને ભાગવતજી ભગવાન અને મનોરથી પરિ માટે જોરદાર તાળીઓથી આપણે અભિવાદન કરીશું। પૂજ્યશ્રીનો હું પરિચય આપવા માટે વિનમ્ર પ્રયત્ન કરીશ। नित्य लीलास्थ अनंत श्री विभूषित सप्तम पीठाधीश्वर परम पूज्य श्री घनश्यामलाल जी महाराज श्रीना पौत्र एवं पूज्य श्री 108 श्री गोपाललाल जी महाराज श्रीना पुत्र युवा वैष्णवाचार्य वैष्णवना हृदय सम्राट पूज्य 108 श्री हरिराय जी महोदय श्री वडोदरा उदयपुर सप्तम गृह कामवन पूज्य श्री मात्र देश में ज नहीं વિદેશોના પણ પુષ્ટિ સૃષ્ટિના શ્રેયાર્થે વૈષ્ણવ શ્રુતિને સતત સત્સંગો ભાગવત કથાઓ શિબિરો એના માધ્યમથી આબાલ વૃદ્ધ સૌ વૈષ્ણવોને લાભાન્વિત કરી રહ્યા છે, આપણા અલૌકિક ભાવને પોષણ આપી રહ્યા છે। તો ખૂબ આનંદની વાત છે કે સંપત્તિ બધા પાસે હોય પણ શું સંપત્તિ છે એવા પરમ ભગવદીય ગોપાલદાસ બાપાના પરિવાર એમના માધ્યમથી આજે ભાગવતજી ભગવાનનું આપણે સૌ પૂજ્ય જય જય શ્રીના મુખેથી કથા શ્રવણ કરીશું। કારણ કે ભાગવત એટલે જેમનો એક એક શ્લોક એક એક અક્ષર એક એક પદ એમાં ભગવાન શ્રી કૃષ્ણ કનૈયા જ, એવા ભાગવતજી ભગવાન આપણને સૌને શ્રવણ કરવાનું સદભાગ્ય સાંપડ્યું છે, એ આપણા સૌના અહોભાગ્ય છે। તો આવો વધારે ન કહેતા આચાર્ય સને વિરાજિત ભાગવત મર્મજ્ઞ એવા પૂજ્યપાદ ગોસ્વામી 108 યુવા વૈષ્ણવના હૃદય સમ્રાટ હરિરાયજી મહોદય શ્રીના યુગલ ચરણારવિંદમાં કોટાનું કોટી પંચાંગ પ્રણામ કરી મનોરથી પરિવાર અને વલ્લભ કૃપાકાંક્ષી સૌ વલ્લભી વૈષ્ણવ વતી પૂજ્યશ્રીને કરબદ્ધ વિનંતી કે પૂજ્યશ્રી અમને ભાગવતજી ભગવાનનું અવગાહન કરાવશો। પૂજ્યશ્રી શ્રી વલ્લભાધીશ કી જય। वल्लभाधीश की जय। चिंता संतान हंतारो यत्पादाम्बुजरेणव स्वीयानांतान निजाचार्यान् प्रणमामि मुहुर्मुहु यदनुग्रहितो जन्तु सर्वदुःखातिगो भवेत् तमहं सर्वदा वंदे श्रीमद्वल्लभनन्दनम् अज्ञान्तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाखया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। नमामि हृदये शेषे लीलाक्षीराब्धिशायनं लक्ष्मीसहस्रलीलाभिः सेव्यमानं कलानिधिम् चतुर्भिश्च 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 त्रिविस्तता षड्भिर्विराजते असौ पञ्चधा हृदये मम। बर्हापीडं नटवरवपुः कर्णयोः कर्णिकारं बिभ्रद्वासः कनककपिशं वैजयन्तीं च मालां रन्ध्रानवेणोरधरसुधया पूरयन् गोपवृन्दैः
वृंदारण्यम स्वपदरमणम प्राविशत गीतकीर्तिः कस्तूरीतिलकम् ललाटपटले वक्षस्थले कौस्तुभम् नासाग्रे वरमौक्तिकम् करतले वेणुकरे कंकणम् सर्वांगे हरिचंदनम् सुललितम् कंठे च मुक्तावलि गोपस्त्री परवेष्टितो विजयते गोपाल चूडामणि प्रभुर्नंदकुमारो मे स्वामिनी वृषभानुजा कृतार्थोऽहम् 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 न संचय श्री कृष्णाय नमः श्री गोपीजनवल्लभाय नमः श्रीमदाचार्य चरण कमलेभ्यो नमः श्री गुषाई जी परम दयालवे नमः श्री घनश्यामाय नमः श्याम सुंदर श्री यमुने महाराणी की जय श्री गिरिराज धरण की जय। अत्र उपस्थित परमादरणीय भूदेव वृंद एवं उपस्थित मारी जोड़े संगति करी रहेला एवा कलाकार वृंद एवं परम भगवदीय गोलोकवासी गोपालदास जी ना परिवार ना बालकृष्ण भाई दिनेश भाई परिवार एवं समुपस्थित सत्संगानुरागी सर्वभगवदीय वैष्णव वृंद जे नवागाम एवं आसपासना पुण्यभूमि थी आवेला बदाज भगवदीय वैष्णव खूब सुंदर आ भगीरथ कार्य गोपाल भाई ना परिवारे आयोजो जेनो मूल हेतु गोपाल भाई अने गौशाला नंदी बेलो माटे सेवा एकत्रित थाय। गोपाल भाई ना हृदय नी अंदर कथा करावानो मनोर्थ पहला पण बे वखत आवेलो अने एमने स्वयं मारी जोड़े बे वखत आ बाबते वात पण करी हती राजकोट में। कोई पण प्रसंगोपात जो मारे राजकोट काकाश्रीना त्यां आवानु थतु तो वात करता के नवा गाम में के जामनगर में आपणे आ कथानो आयोजन करशुं। एमना मन नी अंदर जे विषय हतो ए तो वल्लभाख्यान हतो कारण के एमने पोताने वल्लभाख्यान कंठाग्र हता अने मात्र वल्लभाख्यान कंठाग्र हो एवू ज नहीं एमने वल्लभाख्यान अर्थ सहित कंठाग्र हता अने मैं नाना नाना बाड़को त्यारे जेम कहीए ने के श्रीमद वल्लभाचार्य जी पासे थी दमलाए ज्ञान प्राप्त कर्यो ने पछी दमलाए ज्ञान श्री गोसाई जी ने पधराव्यो बिल्कुल एज प्रमाणे गोपालदास जी अमने वल्लभाख्यान नाना बाड़को हता त्यारे अमने संभळावता ने शीखवाड़ता। अमने कहता बाबा आपने खबर छे नवे नव आख्यान में क्या है श्री गोसाई जी ना बहुजी नु नाम नथी केम जानो छो हूं कहते के ना कारण के आना वक्ता गोपालदास नथी आसारवा मा आना वक्ता स्वयं गोसाई जी छे ने पोताना पत्नी नु नाम केम करी ले सम्मान होय ने एटले कोई जग्याए श्री गोसाई जी ना बहुजी नु नाम नथी। अने बिल्कुल एज प्रमाणे आपने कोई जग्याए भागवत मा श्री राधाजी नु नाम नहीं मड़े कारण के भगवता प्रोक्तम भागवतम भागवतना वक्ताज स्वयं भगवान छे
તો પોતાના અર્ધાંગિનીનું નામ એમ કેમ કરી લે? માટે ઘણા બધા લોકો આ બાબત ઉપર ચર્ચા કરતા હોય છે કે કેમ શ્રીમદ ભાગવતમાં રાધા નામ સ્પષ્ટ રૂપે કોઈ જગ્યાએ નથી. શું રાધાજી હતા એ ખરા કે માત્ર એક મનનો એક ભ્રમ છે? થોડુંક ઓછું કરજો, બહુ એકો થાય છે. સ્લાઇટ હા, બહુ ઓછું ના કરશો. હા, પણ વાસ્તવમાં જેમ જેમ આપણે ભાગવતને સમજતા જઈશું, એના એક એક અક્ષરોને, એક એક શબ્દોને, એક એક વાક્યોને હૃદયારૂઢ કરતા જઈશું, એમ એમ એના અંદર મધુરતા અને મીઠાશ આપણને જ્યાં દેખાશે, જ્યાં અનુભવાશે, ત્યાં સમજી લો કે એ મધુરતા જ શ્રી રાધાજી સાક્ષાત છે. કારણ કે શ્રી રાધાજી મધુર છે અને મધુરના અધિપતિ ભગવાન મધુરાધિપતે રખિલમ મધુરમ, એ મધુરના અધિપતિ છે અને મધુરતા જ રાધા છે. રૂપ નામ વિભેદેના જગત ક્રીડતી યો યતઃ. ભગવાન બે પ્રકારે રમણ કરતા હોય, પોતાના સ્વરૂપ દ્વારા અને પોતાના નામ દ્વારા. જ્યારે સ્વયં અવતાર દશામાં એટલે પોતે સ્વયં બિરાજતા હોય ત્યારે સ્વરૂપ દ્વારા રમણ કરે, અને અનવતાર દશામાં કે જ્યારે ગાયો ચરાવવા પધાર્યા હોય કે કશે બહાર પધાર્યા હોય એ સમયે નામ લઈને ગોપીઓને એમની સાથે મનમાં જ રમણ કરતા, એમના વિરહાત્મક સ્વરૂપને હૃદયમાં ધારણ કરી અને એની સાથે રમણ કરતા. ભગવદ્ કૃપા એ ભગવાનનો સ્વભાવ છે એ સમજવાની વાત છે. ભગવાનનું કાર્ય નથી કૃપા કરવું, એનો સ્વભાવ છે. આજે શ્રીમદ ભાગવતનું આપ શ્રવણ કરશો તો પછી 7 દિવસ પછી આપના પર કૃપા થશે એમ ના સમજશો. શ્રીમદ ભાગવત આપના ગામમાં પધાર્યા એ જ બહુ મોટી કૃપા છે. હું માળા જપીશ પછી મારા પર કૃપા થશે એમ ના સમજશો. આપણા હાથમાં માળાજી આવી છે એ બહુ મોટી કૃપા છે. હું સેવા કરીશ પછી મારા પર કૃપા કરશે એમ ના સમજશો. પણ ઠાકોરજી પુષ્ટ થઈને આપના ઘરે બિરાજી રહ્યા છે એ બહુ મોટી કૃપા છે. બ્રહ્મ સંબંધ થયા પછી કૃપા થશે એમ ના સમજશો. બ્રહ્મ સંબંધ થવું એ પોતાનામાં બહુ મોટી કૃપા છે. સબકા બ્રહ્મ સંબંધ નહીં હોતા હૈ. એ જીવ જેને પૂર્ણ ભાવથી શ્રી અમનાજીના નામનું સ્મરણ કર્યું હોય કે શ્રવણ કર્યું હોય, બીજું કે એને કોઈ ભગવદીય વૈષ્ણવનો સંગ થયો હોય, અને ત્રીજું શ્રી વલ્લભના સાનિધ્યતાને પ્રાપ્ત કરી હોય તો જ એનો બ્રહ્મ સંબંધ થાય, અન્યથા થાય જ નહીં. આમાંથી કોઈ પણ એક વસ્તુ ખૂટતી હોય, ઓછી હોય, તો એનો બ્રહ્મ સંબંધ ના થાય. આપણે એમ ભલે વિચાર કરતા હોઈએ કે આપણા ગામમાં વલ્લભકુલ પધાર્યા અને આપણે આજ્ઞા લેવા જઈએ, એ આજ્ઞા આપે, એના બીજા દિવસે આપણે વ્રત કરીએ, પછી એના નેક્સ્ટ ડે આપણે બ્રહ્મ સંબંધ લઈ લઈએ, પણ એમ ના હોય. ઘણી બધી વખતે વ્રત કરેલા વૈષ્ણવો પણ કોઈ ના કોઈ એવી અડચણ આવી જાય ને બ્રહ્મ સંબંધ ના થઈ શકે એના. એટલે હજી શ્રી યમનાજીની કૃપા થઈ નથી, હજી કોઈ ભગવદીય વૈષ્ણવની કૃપા થઈ નથી એવું માનવું.
ब्रह्म संबंध प्राप्त करवो बहु मोटू अधिकार प्राप्त करवो छे। आजनी तारीख में जो हूँ आपने पूछू कि आपे ब्रह्म संबंध शू काम लीधो, केम लेवाय ब्रह्म संबंध, के मारा मम्मी पप्पाए लीधो तो ने एमने मने कह्यु लेवानो एटले मैं लई लीधो, एवो जवाब होय। का तो हूँ परणीने गई ने मारा सासुए मने कह्यु के तारा हाथनुं पाणी नहीं पीवू, तू ब्रह्म संबंध ले तो ज पाणी पीवू, एटले मां पराणे लई लीधो, छूटको ज नतो। आवा बधा ज कारणो होय, पण वास्तवमां ब्रह्म संबंध लेवानो कारण शुं? आटली बधी योनिओमांथी फरीने छेवटे अमे आमां मानव योनि अमने मळी, एमां एक एवो अवसर मळ्यो के आ शरीरथी तमे प्रभुना श्रीअंगने अड़की शको छो, એનું સેવન કરી શકો છો, એની સેવા કરી શકો છો, શ્રી વલ્લભને શ્રીઅંગની સેવા કરી શકો છો। પણ એ અધિકાર ક્યારે મળે? કે જ્યારે તમે બ્રહ્મ સંબંધ લીધું હોય ત્યારે। ભગવત સેવાનો અધિકાર તમને બ્રહ્મ સંબંધ લીધા પછી જ મળે છે, એ પહેલા નહીં। આ બ્રહ્મ સંબંધ પાંચ પ્રકારના મહાદોષોને દૂર કરે છે। સહજા આ શરીરથી થતા દોષો, દેશોત્થા જ્યાં આપણે રહીએ છીએ એ ભૂમિના દોષો, કાલોત્થા કલયુગ અને જે સમયે જે કાર્ય ન કરવાનું હોય એ કર્યું હોય એના દોષો, સંયોગજા કોઈ એવાનો સંગ કર્યો હોય જેને ભગવાન અને ગુરુ પ્રતિ દુર્ભાવ હોય, અને સ્પર્શ જાય કુનીતિથી કમાવેલી વસ્તુનો સ્પર્શ કર્યો હોય। બજારમાં ગયા હો બટાકા લેવા, 30 રૂપિયાના બટાકા લીધા હોય, 50 રૂપિયાની નોટ આપી હોય, એટલે પેલો સબ્જીવાળો શાકવાળો તમને પરત 20 રૂપિયા આપે, એ 20 રૂપિયા કોઈના પર્સમાંથી ચોરાવેલા છે કે નહીં એ શું ખબર આપને? એટલે કુનીતિથી કમાવેલું ધન થયું ને। હવે એને આપણે સ્પર્શ કરીએ એટલે આપણા મનના વિચારો બદલાય, આપણી વાણી બદલાય, ઘરમાં ક્લેશ થાય, કારણ કે કુનીતિનો ધન આવ્યો છે ઘરમાં। અને આપ વિચાર કર્યા કરો કે બધું સરખું ચાલતું હતું ને કેમ એકદમ બગડી ગયું, કેમ વાતાવરણ આવું થઈ ગયું। આ પાંચ પ્રકારના દોષો જ્યારે આપણી અંદર આવે, આ પાંચમાંથી કોઈ એક દોષ બી આપણી અંદર આવે ત્યારે આપણા જીવનની વ્યવસ્થા બગડી જતી હોય છે, અને એ દોષથી બ્રહ્મ સંબંધ આપણને દૂર કરે છે। જ્યારે આ ફાલ્તમાં તુલસીજી લઈને અને બ્રહ્મ સંબંધનો મંત્ર બોલતા હો છો, ઠાકોરજી સન્મુખ વલ્લભકુલ આપને બોલાવડાવતા હોય ત્યારે તે સમયે આપ નિર્દોષમી સમમ બ્રહ્મ, આપ ભગવાનની સમાન પવિત્ર અને નિર્દોષ થઈ જતા હો છો, એવું અદ્ભુત આ મંત્ર છે। આ કઈ સાધારણ મંત્ર નથી। પણ એ પછી ત્રણ નિયમ પાલન કરવાના હોય છે। પહેલો નિયમ જે છે કે આપણા ઘરમાં જે કોઈ પણ વસ્તુ આવે છે એ બધું પ્રભુને એક વખત સન્મુખ કરી દેવું, ભલે એ કોઈ ભોજનની વસ્તુ હોય કે પહેરવાના કપડાં હોય કે ઘરેણા હોય, ગાડી હોય, મોબાઈલ હોય, ટીવી હોય, ગમે તે વસ્તુ, એ બધી વસ્તુ ઠાકોરજી સન્મુખ 2 મિનિટ પધરાવી અને પછી એનો ઉપયોગ કરો। ટૂંકમાં દરેક વસ્તુ સમર્પિત કરી દેવી। હવે કોઈ બહાર આમ ફરવા ગયા હોઈએ, હોટેલમાં જમવા જઈએ કે કોઈના ત્યાં લગ્નમાં ગયા હોઈએ તો મહાપ્રસાદી તો બધાના ત્યાં મળે નહીં, પછી શું કરવું? ત્યારે કહ્યું કે આપણી જોડે ઠાકોરજીની પ્રસાદી મિશ્રી રાખવી જોડે, અને જ્યાં ક્યાંક એવી જગ્યાએ આપણે જમવાનું થાય
ત્યારે એ જગ્યાએ ઠાકોરજીની પ્રસાદી મિશ્રી કે થોડું ચરણામૃત એની અંદર પધરાવી અને ત્રણ વખત શ્રી કૃષ્ણ શરણમ મમ આવું બોલી ને પછી જો એ ભોજન આદિ આપ પ્રાપ્ત કરશો તો પણ આપની અંદર દોષ નહીં આવે, કારણ કે આપે એને પ્રસાદી કરી છે. અને જો આટલું પણ ના ખ્યાલ હોય બોલવાનું તો જે આપણા ગળામાં કંઠી છે, કંઠી સદા પહેરી રાખવી, કારણ કે કંઠી શું કરે કે આ કંઠમાંથી નીચે જે કાંઈ ઉતરે પ્રસાદી થઈને જ ઉતરે, એના વગર નીચે ઉતરે જ નહીં એવી કૃપા કરે છે.